હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પંજાબી દાલ મખની। તો એ માટે મેં અહીંયા એક વાટકી અડદની દાળ, આખા અડદ દાળ નહીં આખા અડદ અને પા વાટકી જેટલા રાજમા લીધા છે। એને મેં 7 કલાક પલાળી રાખેલા। હવે આપણે આ રીતે મસળી અને આ પાણી કાઢી લઈશું। તો તમારી જોડે જો રાજમા ના હોય તો એની જગ્યાએ તમે ચોળી કે પછી ચણાની દાળ એ પણ લઈ શકો, પણ અસલમાં જે દાળ મખની બને છે એમાં રાજમા જ હોય છે। હવે સ્ટેનર લઈને આપણે આ પાણી કાઢી લઈશું। હવે આપણે આને બાફવા મૂકી દઈશું। એક કુકર લઈશું ને કુકરમાં આપણે આ અડદ અને રાજમા એડ કરી દઈશું। એમાં આપણે પાણી એડ કરીશું। તો અડદને ચડતા થોડી વાર લાગે છે એટલે આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરીશું। પાણી થોડું વધઘટ હશે તો કંઈ ટેન્શન નહીં લેવાનું, અમે પાણી આપણે ઉમેરવું જ પડશે પાછળથી। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર આપણે 6 થી 7 વિસલ વગાડી દઈશું। જો તમારે વિસલ ફટાફટ વાગતી હોય તો 6 થી 7 વગાડવાની અને ધીરે વાગતી હોય તો 5 થી 6 વિસલમાં જ આપણે રાજમા અને અડદ ચડી જશે। તો આપણે એને હવે બાફી લઈએ। તો તમે જોઈ શકો છો આપણા અડદ અને રાજમા સરસ બફાઈ ગયા છે। આ રીતે હાથથી ચેક કરશો તો તમને ખબર પડી જશે। અડદ બી સરસ મેશ થઈ ગયા છે। હવે આને આ જ રીતે આપણે ગેસ પર ઉકાળીશું। થોડું પાણી એડ કરીશું અને 15 મિનિટ આમ જ ઉકાળીશું પહેલાં। તો હું આ બાજુ શિફ્ટ કરી દઉં એને અને અહીંયા આપણે એનો વઘાર કરીશું। કુકર આ બાજુ રાખીને એને આપણે 15 મિનિટ ઉકાળીશું, ત્યાં સુધી આપણો વઘાર તૈયાર કરી દઈશું। તો વઘાર માટે મેં અહીંયા કઢાઈમાં 1 ચમચી તેલ અને 1 ચમચી માખણ લીધું છે। તમે વ્હાઈટ માખણ પણ લઈ શકો ને યલો માખણ પણ લઈ શકો। આમાં વ્હાઈટ જ આવે છે, પણ ના હોય તો તમે યલો પણ લઈ શકો। તો આને આપણે મેલ્ટ થવા દઈશું। માખણને આપણે મેલ્ટ કરી દઈશું। તેલ થોડું વેડશું એટલે આપણું માખણ બળી ના જાય। એકલું માખણ લેશો તો તમારું બળી જશે। આનું નામ જ દાલ મખની છે એટલે માખણનો બહુ જ પ્રમાણમાં ઉપયોગ થશે। હવે એમાં આપણે થોડું જીરું એડ કરીશું અને થોડી હિંગ એડ કરીશું। એમાં લસણ અને ક્રશ કરેલું લસણ છે એ આપણે એડ કરી દઈશું। 12 થી 13 કળી લસણ લીધું છે, એમાં લસણનું પ્રમાણ થોડું વધારે લેવાનું। લસણને આ રીતે થોડી વાર 1 મિનિટ આપણે સાતળી લઈશું। આ બાજુ આપણા કુકર ઉપર ગેસ ચાલુ જ છે એટલે આપણી દાળ ઉકળે જ છે। હવે આ લસણ સંતળાઈ ગઈ છે તો એમાં એક મીડિયમ સાઈઝનો કાંદો લીધો છે, એને આ રીતે ઝીણે કટ કરેલો છે, એ પણ આપણે એડ કરી દઈશું। કાંદાને પણ આપણે થોડો સાંતળી લઈશું। કાંદાનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે એમાં આપણે 2 ટામેટાની પ્યોરી બનાવી છે એ આપણે એડ કરી દઈશું। એમાં મસાલા કરીશું। સ્વાદ પ્રમાણે પહેલાં આપણે મીઠું એડ કરી દઈશું। દાળ બાફતા એડ કરેલું છે એટલે આપણે એ પ્રમાણે મીઠું એડ કરીશું। હળદર થોડી એડ કરીશું। લાલ મરચું પાવડર એડ કરીશું। તીખા જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું ને 1 ચમચી દાણા જીરું પાવડર એડ કરીશું। આમાં એકદમ ઓછા મસાલાથી આ દાળ તૈયાર થઈ જાય છે। આમાં માખણનો અને મલાઈનો જ ટેસ્ટ વધારે આવે છે, એકદમ સ્મૂથ એનાથી ટેસ્ટ લાગે છે। હવે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આ ટામેટાને ચડવા દઈશું। આ બાજુ આપણી દાળ પણ ઉકળે જ છે, જેટલી ઉકળશે એટલી આપણી દાળ સારી થશે। એ બાજુ ઉકળવા દઈશું ને આ બાજુ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું।
તો તમે જોઈ શકો છો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. વઘારમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે કુકરમાં જે દાળ ઉકળવા રાખેલી એ આપણે આમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે પાણી એડ કરીશું અને હજી તો આપણે અડધો કલાક ઉકાળવાની છે એટલે હજી આપણે એમાં પાણી એડ કરીશું. તો 1 કપ જેટલું પાણી એડ કરીશું. એમાં બટર એડ કરીશું. એમાં ભરપૂર પ્રમાણમાં બટર હોય છે એટલે આપણે આનું નામ જ દાલ મખની છે. એટલે આ 2 ક્યુબ જેટલું બટર એડ કરીશ. 100 ગ્રામ બટરમાંથી આપણે 50 ગ્રામથી 70 ગ્રામ જેટલું આપણે બટર એડ કરવાનું છે. હવે આ દાળને આપણે મીડિયમથી ધીમા ગેસ પર અડધો કલાક આપણે ઉકાળી લઈશું એટલે એનો કલર સરસ ક્રીમી થઈ જશે. પછી આપણે મલાઈ એડ કરીશું. તો મેં અડધો કલાક અને આ રીતે ચલાવતા જઈ વચ્ચે વચ્ચે અને ઉકાળી લીધી છે. તમારે જે રીતની ઘટ જોઈએ એ રીતે તમારે પાણી એડ કરવાનું. આટલી હોટલમાં આટલી ઘટ હોય છે. તો હવે આપણે એમાં ક્રીમ એડ કરીશું. ઘરની મલાઈ જે આવે એ આપણે એડ કરીશું. તમે અમૂલની ફ્રેશ ક્રીમ આવે એ પણ એડ કરી શકો. મિક્સ કરી લઈશું. એનો કલર જ તમે જોઈ શકો છો કેટલો ફાઇન કલર આવે છે આનો. હવે આપણે 1 જ મિનિટ આને ઉકાળી લઈશું. હવે આપણે થોડા દાણા એડ કરી દઈશું. દાણા પણ મિક્સ કરી લઈશું. જેટલી તમે દાળ ઉકાળશો એટલો એનો કલર સરસ આવશે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગશે. તો કમસે કમ અડધો કલાક તો આપણે ઉકાળવાની જ છીએ. હવે આપણે એને સર્વ કરી દઈશું. તો આ રીતે આપણે થોડું ક્રીમ એડ કરીશું. જેટલું આમાં ક્રીમ અને બટર વધારે છે એટલો એનો ટેસ્ટ સરસ આવશે. હવે વચ્ચે એમાં આપણે બટર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી દાલ મખની. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.